સબસ્ક્રાઇબ કરવાનું કહેજો. અને કથાસના ફોલ્ડરમાં નવું આપણે લાવ્યા છે શોર્ટ્સ. અને આને ચડાવી દેજો કે હું વિડીયો. Show your daughter how much you love her with this beautiful gift. It's Good morning, good evening. Jai Swaminarayan, Vala Bapashri Jai. Welcome to our Sud Pancham celebration for Bapashri's birthday and today's Lab Pancham in the new year of 2080. We'll start with the Dun and follow up with our awesome celebration of Bapashri and this Ruchi Mandal. Swami Narayana, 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 Swami Narayana. Swami Narayana, Swami Narayana. Maharajani Jai, Vala Bapashri Jai, and we'll start off with Tejan Mama. Please take the screen and thank you. Swami Narayana Bhagavanani Jai. अनादि महामुक्त राज वाला गुरु राज जटा शंकर बापा श्रीनी जय. अनादि महामुक्त राज वाला अबजी बापा श्रीनी जय. अनादि महामुक्त राज वाला हरिचरण दास स्वामी बापा श्रीनी जय. सर्वे मुक्त मंडल सर्वे रुचि मंडल ने खूब खूब हेतपूर्वक साष्टांग दंडवत प्रणाम सहित नवा वर्ष न जय श्री स्वामी नारायण. बापा दाता मोक्षना करुणा करी अपार अवनी ऊपर आविया भव सागर कीर्तार अनहद दया दिल धर के गुना न जोया आज कसनी काढ़ी मूल थी हसो रमो कल्याण डरिया डड़क बापा श्री भक्तों पर करी मेहर समर्थ मुक्त समकिधा अनादि महामुक्त पेर. सहजानंद स्वामी महाराज नी जय. खूब खूब वहला जटाशंकर बापा श्री नी जय. संवत 2079 પૂરું થઈ ગયું અને સંવત 2080 ની શરૂઆત થઈ ગઈ. આજે લભ પાંચમનો પવિત્ર દિવસ. જગત માટે વર્ષમાં લભ પાંચમ એક વખત આવે. આપણે સૌ બાપાશ્રીના આશ્રિતો માટે લભ પાંચમ 12 વખત આવે અને આ વખત તો અધિક માસ હતો એટલે 13 વખત આવે. બાપાશ્રીનું પ્રાગટ્ય સંવત 1938 ચૈત્ર સુદ પાંચમે થયું અને આપણે બધા સાથે મળી અને બાપાશ્રીની આ મંથલી બર્થડે સેલિબ્રેટ કરીએ છીએ. એટલે આપણા માટે તો આ બધા દિવસો એ લાભ પાંચમ જ છે. બહુ મોટો લાભ આપણને તો મળી ગયો છે. આપણે મહારાજે વચનામૃતના પાને પાને સંતોનો મહિમા ખૂબ કહ્યું. સંત એટલે ભગવા વસ્ત્ર ધરી નહીં, સાચા સંતની વાત છે. પછી એ ભગવા વસ્ત્રમાં હોય, શ્વેત વસ્ત્રમાં હોય, સંતનો મહિમા બહુ કહ્યું. બ્રહ્માનંદ સ્વામીએ પોતાના કીર્તનમાં સંતનો મહિમા કહ્યો, જે આપણે દરરોજ સાંજે સંધ્યા આરતી પહેલા ગોડીમાં ગાઈએ છીએ. સંત સમાગમ કીજે હો નિશ દિન, સંત સમાગમ કીજે, मान तजी संतन के मुख से प्रेम सुधा रस पीजे, निश दिन
संत समागम कीजे, अंतर कपट मेल के अपना, ले उनको मन दीजे हो निषदी। संत समागम कीजे, ले उनको मन दीजे। આ બાપાશ્રી લેવા તૈયાર જ છે, આપણે એમને મન અર્પી અને સમાગમ કરવાનું છે. ભવ દુઃખ ટાળે બળે સબ દુષ્કૃત, सब विधि कारज सीधे निष्दिन, संत समागम कीजे। ब्रह्मानंद कहे संत की सोबत, जन्म सुफल करी लीजे, निष्दिन संत समागम कीजे. સંતનો સમાગમ કરવાનો કયો ત્યારે અહીંયા આપણે તો કોની વાત કરીએ છીએ? શ્રીજી મહારાજે સમાધિ પ્રકરણ દ્વારા પ્રસિદ્ધ કરેલા 3 અનાદિ મહામુક્તો પૈકીના એક અનાદિ મહામુક્તરાજ જટાશંકર બાપાશ્રી, એમના આપણે સૌ આશ્રિતો છે. બાપાશ્રીનું શરણું સ્વીકાર્યું છે અને હૃદયે હા પાડી દીધી છે કે આજ મારા કલ્યાણના દાતા છે. બાપાશ્રીએ પોતાની વાતમાં એક સરસ કહ્યું, હેત એ જ સત્સંગ. બસ 3 શબ્દનું આ એક વાક્ય, હેત એ જ સત્સંગ. અને બાપાશ્રીની વાતો ભાગ પહેલાના 750માં શ્લોકમાં જ્યારે બાપાશ્રીએ નિર્ણય કરી લીધો કે હવે મારે સ્વધામ પાછા પધારવું છે, એટલે સંવત 1998ના પોષવદી 14 બાપાશ્રીએ પોતાના અંતિમ પત્રો લખાવ્યા. એમાંય આ વાત કરી બાપાશ્રીએ કે હેત એ જ સત્સંગ, જેને જેમાં હેત તેને તે સાંભળે. આગળ પછી બાપાશ્રી એમ કે છે કે વ્યાસ દલસુખભાઈની પાસે કેટલાક ભગવદીઓની પ્રશંસા કરી બાઈ ભાઈના નામ લીધા. તેમાં પણ સમાસ કરતા તો મહાત્માજી ને સોમભાઈ ભગત બે છે. વ્યાસ દલસુખભાઈ પાસે બાપાશ્રીએ એ વખતે કેટલાક ભક્તોને યાદ કર્યા, ભાઈઓ ભક્તો, બાઈઓ ભક્તો. બાપાશ્રીને એમના ઉપર કેટલું હેત હશે, ત્યારે અંતિમ સમયે એમને યાદ કરે છે. વેરી વાઇઝલી કોઈના નામ નથી લીધા, જે બિલકુલ બરાબર છે, કારણ કે નહીં તો કોઈને પાછો અભાવ આવે કે એમનું નામ કહ્યું, મારું નામ ના કહ્યું. પણ આવા હેત એમણે બાપાશ્રી ઉપર કેવા કર્યા હશે કે જ્યારે બાપાશ્રી એમને યાદ કરે છે. જે કંઈ કરવાનું છે આજ કરવાનું છે, આપણે બાપાશ્રીના વિશે એવું હેત કરવાનું છે, એમનો એવો મહિમા સમજવાનો છે કે જેથી આપણે તો બાપાશ્રીને યાદ કરીએ પણ બાપાશ્રી પણ આપણને યાદ કરે. જેમ બાપાશ્રીએ કહ્યું કે સમાસ કરતા તો મહાત્માજી અને સોમભાઈ ભગત બે છે, કારણ કે એ બાપાશ્રીને જેવા છે તેવા ઓળખી ગયા. બાપાશ્રીનો મહિમા જેવો છે તેવો એમણે સમજી લીધો હતો, એટલે બાપાશ્રી સ્વધામ પધરી જાય પછી એમનો સમાસ કરવાનો રુચિ મંડળને આજ્ઞા કરી. બાપાશ્રીની ઈચ્છા અનુસાર મહાત્માજી આ લોકમાં બહુ રોકાયા નહીં બાપાશ્રીના ગયા પછી, પણ ભગતજી ઘણા વર્ષો રોકાયા અને ઘણા બધા આપણામાંથી ઘણા બધાએ ભગતજીનો સમાગમ કર્યો, ભગતજીને સારી રીતે મળ્યા, ઓળખ્યા. ભગતજી આપણા ઉપર એક બહુ જ મોટી દયા તો એ કરી કે આ બાપાશ્રીની વાતોનો સંગ્રહ કર્યો, ભાગ 1 અને ભાગ 2. આમાં બાપાશ્રીની વાણી છે અને શિક્ષાપત્રીમાં મહારાજે કહ્યું ને કે આ જે અમારી વાણી તે અમારું સ્વરૂપ છે, એ રીતે પરમ આદર થકી માનવી. બાપાશ્રીની આ વાણી એ બાપાશ્રીનું સ્વરૂપ છે અને આપણે
એનો જ સમાગમ કરવાનો છે. એ બાપાશ્રીનો સમાગમ છે. બાપાશ્રીની વાતો ભાગ 1, 2 જ્યાં કંઈક પ્રસાદીના પત્રો મળે એનું વાંચન કરીએ અને સાંભળીએ. બાપાશ્રીનો આપણે સમાગમ જ કરી રહ્યા છીએ. બાપાશ્રીએ તો જો કે આનાથી આપણને પાછી બહુ મોટી પદવી આપી દીધી કે બાપાશ્રીની વાતો છે એ તો બાપાશ્રીનું સ્વરૂપ જ છે, પણ બાપાશ્રી તો એટલી હદ સુધી કહે છે કે મારા રુચિવાળા તે પણ મારું સ્વરૂપ જ ન્યાય તથા શાસ્ત્ર પ્રમાણે કહેવાય. ભાર મૂકે છે આના ઉપર કે રુચિવાળા છે એ મારું સ્વરૂપ જ છે. જે કઈ જવાબદારી છે હવે રુચિવાળાની છે કે બાપાશ્રીનું સ્વરૂપ થઈને રહેવાની. તો આ જે કંઈ આપણે સુદ પાંચમે બાપાશ્રીને મંથલી બર્થડે સેલિબ્રેટ કરીએ છીએ એ બાપાશ્રીનો સમાગમ જ છે. બાપાશ્રીને યાદ કરીએ છીએ, બાપાશ્રીની વાતો કરીએ, બાપાશ્રીનો મહિમા વધારે સમજવાનો પ્રયત્ન કરીએ, એ બધો બાપાશ્રીનો સમાગમ જ છે. અને બાપાશ્રીની વાતો ભાગ 1 અને 2, ભાગ 1માં 750 પેરેગ્રાફ છે, કહેતા 750 શ્લોક છે. અને એવી સરસ લૌકિક વાતો કરી અને જીવની અંદર બાપાશ્રીએ અવતાર્યું છે. એક એક્ઝામ્પલ જોઈએ. અત્યારની જે કંઈ આપણી નવી પેઢી છે, યંગ જનરેશન, એમની લાઈફ સ્ટાઈલ આપણા કરતા જુદી છે. એ લોકો ઘણા બધાના કોન્ટેક્ટમાં આવે છે, ઘણે બધે હરતા ફરતા હોય છે. તો આપણે સ્વામિનારાયણના સત્સંગી, બાપાશ્રીના આશ્રિત, આપણે તો બધા પ્યોરલી વેજીટેરિયન છે. અને એ ઉપરાંત પણ મહારાજે જેમ શિક્ષાપત્રીમાં લખ્યું કે ડુંગળી, લસણ આદિ જે અભક્ષ્ય વસ્તુ, અભક્ષ્ય જે ભક્ષ કરવા યોગ્ય નથી એવી અભક્ષ્ય વસ્તુ, તે પણ ક્યારેય ન ખાવી. આ જરૂરી છે સત્સંગી માત્ર માટે, તમામ રુચિવાળા અને યંગસ્ટર માટે, કે આ રીતે ધર્મ નિયમમાં રહેવું. બાપાશ્રી આ વાત એક લૌકિક ઉદાહરણથી કેવી સમજાવી દીધી કે એક ભરવાડ છે જેને પોતાને પાસે ઘણા ઘેટા બકરા છે અને એ દરરોજ ઘેટા બકરાને ઘાસ ચરાવવા માટે અમુક જગ્યાએ લઈ જાય છે જ્યાં સારું ઘાસ હોય. એ જ વખતે પોતાની સાથે પોતાનું ટિફિન કે લંચ બોક્સ ઘરેથી લઈને જાય છે. અને જ્યારે ઘેટા બકરા ઘાસ ચરે છે ત્યારે એ પણ એનો જ્યારે લંચનો ટાઈમ થાય છે ત્યારે ઝાડ નીચે બેસી અને પોતાની સાથે લાવેલ જે કંઈ ભાખરી, રોટલી, શાક, રોટલા જે કંઈ છે એ જમે છે. દરરોજ જાય છે, 100 ઘેટા બકરાને ઘાસ ખાતા જુએ છે તો એને એમ વિચાર નથી આવતો કે ચલો આજે હું ઘાસ ખાઈ લઉં. કારણ કે એ જાણે છે કે હું મનુષ્ય છું, આ પશુ છે. આપણે ભગવાનના ભક્તો, બાપાશ્રીને આશ્રિતો જાણીએ છીએ કે હું કોઈ સામાન્ય જગતનો જીવ નથી. હું તો મહારાજ અને બાપાશ્રીનો આશ્રિત છું અને મારું આ છેલ્લો જન્મ છે એ સફળ કરવા માટે હું આવ્યો છું. હવે ફરી માતાના ઉદરમાં મારે આવવું નથી. માનવ અને મહારાજ બાપાની મારે આજ્ઞાઓ શિર સાથે પાડવાની છે. આવા તો અનેક ઉદાહરણો ભાગ પહેલામાં આપ્યા. ભાગ બીજામાં અનેક પત્રો બાપાશ્રી ઉપર લખેલા, બાપાશ્રીએ લખેલા, અબજી બાપાએ લખેલા, સ્વામી હરિચરણદાસજીએ લખેલા એ પત્રોનો સંગ્રહ અને અનેક મુક્તોનો આપણને ભાગ બીજામાં નામ જાણવા મળે. જેમ કે અહીંયા આપણે જોયું કે વ્યાસદલ સુખભાઈની પાસે બાપાશ્રીએ વાત કરી, મહાત્માજી અને ભગતજીને સંભાળ્યા. વ્રજલાલભાઈએ કહ્યું કે દયાળુ, આ લોકમાંથી ઉદાસીન થવા ઈચ્છો છો તો પછી અમારું સર્વનું શું થશે. એમ આવા તો અનેક ભક્તો, મુક્તો ગામો ગામ જે વસતા હતા, બાપાશ્રીએ પોતાના પત્રોમાં એમને યાદ કર્યા છે. એમના નામ સાંભળવાથી જીભના પાપ બળી જાય.
આજે આ નવું વર્ષ 2080 બાપાશ્રીની પાસે આશીર્વાદ માંગતા પહેલા આપણે જોઈએ કે સંવત 1996 84 years 84 વર્ષ પહેલા મુંબઈમાં, જે હમણાં જ આપણને ઘનશ્યામભાઈએ દર્શન આપ્યા અને હિરેનભાઈએ દર્શન આપ્યા, એ લોકો અત્યારે મુંબઈમાં છે. એ મુંબઈ ગામમાં મણિશંકરભાઈ કહે કે આજે નૂતન વર્ષ છે, માટે હે દયાળુ આશીર્વાદ આપો. ત્યારે સોમભાઈ ભક્ત કે હે બાપાશ્રી, આમ પલંગ પર ભેગા બેઠા છીએ તેમ અંતકાળે અક્ષરધામમાં શ્રીજીની સેવામાં આ જ દેહના અંતે રાખશોજી. ત્યારે બાપાશ્રી કહે હા, આ જ દેહના અંતે શ્રીજીની સેવામાં ભેળા રહીશું અને રાખશું. હું રાજી છું. આ નવા વર્ષના આશીર્વાદ આપ્યા છે બાપાશ્રી. જે કોઈ મણિશંકરભાઈ અને બીજા બધા મુક્તો ત્યાં વિરાજમાન છે, એ બધાને બાપાશ્રી કહે છે કે આ જ દેહના અંતે શ્રીજીની સેવામાં ભેળા રહેશું અને રાખશું. હું રાજી છું. ત્યાર પછી કારવણના મગનભાઈ તથા ત્યાંના જયશંકરભાઈ બહારથી આવ્યા. બાપાશ્રીના આશીર્વાદ આપ્યા પછી આવ્યા. તેમણે પણ બાપાશ્રી પાસે આશીર્વાદ માંગ્યા. ત્યારે બાપાશ્રી કહે તમોને પણ ભેગા ગણ્યા છે. એ રીતે ખારોલમાં પણ કહ્યું કે જેમ અહીં સૌ ભેગા છીએ તેવા ધામમાં ભેગા રહીશું. ખારા ઘોડામાં આશીર્વાદ દીધા કે અંતકાળે શ્રીજીને લઈને તેડવા આવીશ. કનીજમાં મેશ્વા નદીના ભાઠામાં પણ સૌ હેતવાળા હરિભક્તો પ્રત્યે બોલ્યા કે મહારાજ કોઈનું અધૂરું નહીં રાખે, પૂરું કરી આપશે. તેમજ ગઢપુર, હળવદ, સારંગપુર, રાજનગર, કોઠંબા, કારવણ, મેનપુરા, વરસડા, ટીંબા, પારીખા આદિ ગામોમાં આવા આશીર્વાદ દીધા છે. એ જ આશીર્વાદ આજે આપણે બાપાશ્રી પાસે પણ માગીએ છીએ. આ નવા વર્ષની પહેલી સભા છે અને બાપાશ્રી અમારા સૌની ઉપર આવા જ રાજી રહેજો. અને અત્યારે પણ આપ અમારી સાથે જ છો, એવી જ રીતે સાથે ને સાથે રાખી. જેમ કહ્યું, બહુ સરસ આ વાત કરી કે આવા જે અનાદિ મુક્તો છે તેમને આવરણ ભેદવાની ગતિ છે. આવરણ એટલે અક્ષરધામ નહીં, પણ મહારાજની મૂર્તિ. અને મહારાજની મૂર્તિનું આવરણ ભેદી અને અંદર તો બાપાશ્રી જ જઈ શકે છે. અને જો આપણે બાપાશ્રીના ખોળામાં બેસી જઈએ તો આપણે પણ એ આવરણ ભેદી અને બાપાશ્રીની સાથે દેહના અંતે મહારાજની મૂર્તિમાં સમાઈ જઈએ. એવા બાપાશ્રી પાસે આજના દિવસે રૂડા આશીર્વાદ માગીએ છીએ. સહજાનંદ સ્વામી મહારાજની જય, વહાલા બાપાશ્રીની જય. અને સૌ હેતવાળા રુચિવાળાઓને આ નવા વર્ષના ખૂબ ખૂબ હેતપૂર્વક સાષ્ટાંગ દંડવત પ્રણામ સહિત જય શ્રી સ્વામિનારાયણ. સહજાનંદ સ્વામી મહારાજની જય, બાપાશ્રીની જય. વિવેક. Sahajanand Swami Maharajni Jai, Vala Bapashri Jai, and oh my God, what a great way to start the new year. Today is Labh Pancham, as Teja Mama said, but we get Labh Pancham not only 12 months out of the year where there's Sud Pancham, but last year we had the extra month, and we got 13 times we had Pancham to celebrate the birth of Jatashankar Bapa and the recognition of Swaminarayan Bhagwan himself. After 15 years of Jatashankar Bapa's age, he was declared for the world to know that Maharaj has sent his Anadi Mukto. And we get to celebrate today, not only the new year, but his birthday. And as we look at what Maharaj has given us, he, in every Vachanamrit, in every way you can consider, Maharaj has impressed upon us the value and importance of having the association with an Ekantik Uttam Sant, right? And Tejan Mama gave us a great
kirtan to remind us that Brahmanand Swami made. Santa samagama ki jai ho nishadina, Santa samagama ki jai, which means night and day take advantage and associate with a sant. And Brahmanand Swami sang the whole kirtan to really impress upon us what Maharaj has been saying in all the Vachanamrits, in the Bhakta Chintamani, in the Satsangi Bhushan. All of these, the importance is that association with somebody that has the power to know Bhagwan as Bhagwan and to give us access to Bhagwan as Bhagwan. And in the last Vato, so what have we been given? An immense treasure, a treasure that's worth more than hundreds and hundreds and hundreds of trillions of dollars, if you consider. In the last Vat that is in Bapani Vato Bhagwan, or the part 1, is number 750, where Bapashri is ready to leave his physical frame, and he reflects and says, Het ij satsang. The association, true association, is called satsang. And affection is true association. With whom? As Brahmanand Swami saying in Santa Samagam Ki Jai, as Swaminarayan Bhagwan has said, with a true saint. So we must build and grow our affections so deeply and profoundly that we have this opportunity to given to us. There's no way that we could ever find it, search it, learn it. It has been given to us by Bhagwan himself. And when in Bapa Nivato, you look at what one of the two main pillars of our Ruchi Mandal, when Bapashri was physically in the form, he had Mahatma Ji, Krupa Shankar Ji, who did not stay too long after Bapashri left the physical frame. But Sombai Bhagat, the second pillar that kept going and continuing to spread satsang, wrote down every verbatim, okay, every satsang, every session, every katha, every association, and made the Bapani Vato for us. And in one of the Vato, today's day and age is extremely different than it was then, but we maintain our affection in one form. For example, being vegetarian, to respect Maharaj's wishes and our philosophies. So in the example, there's a shepherd who has lots of sheep, right? And he takes the sheep out every day so they can feed and be healthy. And so the shepherd also, during that day, he has to travel and come back with those sheep and goes far distances. So he brings his own lunchbox. But he spends time with all these sheep who are sitting there walking and eating the grass, but he never gets confused that, am I to eat the grass as well since I'm here? Which is an example of being self-aware, that we're in this world and we're surrounded by the things that could be very damaging to our why we're here. And so Bapashri reminds us, never forget who we are and whose we are. And who we are devotees that have been given the greatest blessing by Bhagwan in these Anadi Mahamukto. And whose are we? We are theirs. We are them. And so when we look at this new year, 2080, right where Ghanshyam Mama is in Mumbai with Ruchi Mandal, and
and Hiren and the awesome teams, right? Mani Shankar Bhai was one of the powerful Mumbai Ruchi Vada, Hetwara, and had asked Bhagwan, or excuse me, Bapa, that, hey, this is our new year. And today is, we're in a new year as well, just a couple of 4 or 5 days ago, right? The Hindu calendar operates on a lunar cycle, and it's year 2080, based on our Hindu Gujarati calendar, right? And so the New Year blessings, Sombai Bhagat asked Bapashri that please bless us to serve Lord Swaminarayan together as we're seated here in Mumbai on this bed frame. Let us be together all the way through. And Bapashri gave that blessing. Not only did he give it in Mumbai, but he gave it throughout every village and every location of our Ruchivara, that he would keep us with him, and that he was happy on them. And so along with them, Tejan Mama thankfully and asked Bapashri to bless us as we join together. And, there's boundaries, right? There's boundaries of our body that only last up to our height, weight, or skin, right? There's boundary of a home. And it's called Avran. And Anadi Mukto know how to surpass the boundaries not only of Akshardham, but Maharaj's Murti. So the blessing that we've Tejan Mama asked for us so that we can be seated in Bapashri's lap, and such that only an Anadi Mahamukt can actually go not only into Akshardham and be a Akshardham, is go into Maharaj's Murti in Akshardham. And that boundary cannot be achieved without being an Anadi Mahamukt, who we have. So Jatashankar Bapa, Abji Bapa, Swami Haricharan Das Ji, we celebrate today. And I'm going to turn the mic over to Thakur Uncle. Jai Swaminarayan, Sahajanand Swami Maharaj Ni Jai, Vala Bapashri Ni Jai. તો હરિભક્તોને રુચિ મંડળના અમારા ફેમિલીના ઘણા હેતપૂર્વક દંડવત થઈ જય સ્વામિનારાયણ. સૌ રાજી રહેજો નવા વર્ષમાં. અને ઘણું સરસ બધી વાતો થઈઓ. વાતો તો આપણે કરીએ છે, પણ વાતોમાં આપણું અંગ વાતોના આકારે થાય છે કે નહીં, એ આપણે પહેલું નક્કી કરવું પડે. તો ઉભરો તો આવે, પણ ઉભરાને સમાવવાની જો આપણામાં સમજણ હોય તો એ આપણને વિશેષ ફળદાયી બને. તો અહીંયા આગળ એક સરસ વાત છે કે ટીમ્બાના અંબાલાલભાઈએ પૂછ્યું કે બાપાશ્રી તમે અતિશય સી રીતે રાજી થાઓ? જે બાપાને રાજી રાખવા હોય તો આપણે નક્કી કરવું પડે કે બાપા તમે કઈ રીતે રાજી થાઓ, તો આપણું વર્તન એ રીતે બનાવવું પડે. તો બોલે ના ચાલે, વર્તન કામ આવે. વાણી કામ આવતી નથી, પણ વર્તન કામ આપે છે. તો ત્યારે પોતે બોલ્યા જે અનુવૃત્તિ પાડો, તો જોયું અનુવૃત્તિ સમજવી બહુ કઠિન છે. વગર કહે આપણે બાપાની મરજીને જાણીએ તો આપણે અનુવૃત્તિને સમજ્યા. હો, કારણ કે બાપાની વાતો વાંચ્યા પછી આપણામાં બાપાનું હું માનવું છે ને આપણને હું કરાવવા છે, કેવા કરવા છે, એ તરફ આપણે ધ્યાન આપીએ તો આપણે એમની અનુવૃત્તિમાં આપોઆપ આવી જઈએ. ત્યારે કહ્યું છે તમારી અનુવૃત્તિ ન સમજાય તો હવે જોયું મોટા ભાગનું અનુવૃત્તિ સમજવી બહુ કઠિન છે. વગર કયે કોમ કરે તેને અનુવૃત્તિ કહેવાય.
વગર કહે એમના વચન પ્રમાણે વર્તીએ તો એને અનુવૃત્તિ કહેવાય. હો, પણ એ કે ન કરીએ એ અનુવૃત્તિ ન કહેવાય. પણ એ કરવું કઠિન પડે. હો, ત્યારે પોતે બોલ્યા જે વચનમાં વિશ્વાસ રાખવો અને આજ્ઞા પાડવી તો તે કરવું. કારણ કે અનુવૃત્તિ નથી સમજાતી તો આપણને બીજું આગળ એક વધારે આપ્યું થોડું. હો, કે વચનમાં વિશ્વાસ રાખવો એ જે કહે છે એમાં ક્યાંય સંશય કરવો નહીં. હો, એ જે કહે છે તે પ્રમાણે કરવા મંડી પડવું. પણ એટલે ધ્યાન એટલે આજ્ઞા પાડવી. ધ્યાન કરતા જ્ઞાન કરતા આ વાતો મોટી છે. જોયું, ધ્યાન કરવા બેસી જઈએ, જ્ઞાન કથવા બેસી જઈએ, હો, પણ બાપાને વચનને અનુકરણ કરીને જો આપણે વર્તીએ તો આપણે ભ્રમરૂપ થઈ જઈએ. એ થવું બહુ કઠિન છે. બાપાએ પોતાના અંતકાળે કહ્યું કે જે મારા છે ને મારા કહેવાના છે તેનું અમે સાચવી લઈશું. હવે આ છેલ્લા શબ્દો છે બાપાના. મારા છે, મારા થઈને રહે છે અને તેનું અમે પૂરું કરી દઈશું. એટલે હવે આપણે કરવાનું છે બાકીનું. હો, વખાણે તો જેમ વખાણે તેમ આપણે મલકાઈએ અને આપણા વખાણ ઘટે તો આપણે નિરાશ થઈ જઈએ અને પછી તૂટફૂટ થાય બધી. આવા પ્રકૃતિ આપણી છે તો એ પ્રકૃતિને કુંઠિત કરવા કોશિશ કરવી એ આપણો ફરજ છે. નવું વર્ષ શરૂ થયું છે. હું આપણું વિક્રમ સંવત નવું વર્ષ શરૂ થયું છે અને આજે લાભ પાંચમ છે તો લાભદાયી સંકલ્પ વિકલ્પ કરવા કે જેથી કરીને આપણને અંતે લાભ થાય. હું આવરણ ભેદવાની વાત કરી. આવરણ છે 7 આવરણ છે ટોટલ. 7 આવરણો ભેદવાના છે તો મહારાજની પાસે જવાશે. એ 7 આવરણ બરા કઠિન છે, બહુ જ કઠિન છે ભેદવાના. હો, ભલા લબડી ગયા છે મહારાજના વખતમાં. એટલે મહારાજના વખતમાં એક સંતે કહ્યું, મહારાજ આ બધા તો અમે જુદા જુદા ધામોમાં જોયા તાકે જેવા અમને જાણ્યા છે તેવા ધામમાં અમે એમને મૂક્યા છે. તો હવે આપણે બાપાને કેવા જાણવા છે તો તેવી રીતનું બનશે. બાપાએ છેલ્લે કહ્યું છે કે અમે હુંડી તો લખી પણ મહારાજ સ્વીકારનાર છે. અને મહારાજે પછી કહ્યું કે અમારા દઢાવ પ્રમાણે રહેશો તો અમારે તમારી જોડે બનશે, નહીં તો પછી અમે તમને બ્રહ્માદિક લોકમાં મૂકીશું. એટલે તમારામાંથી જન્મ મરણ તૂટ્યું નથી. આવે એટલે બ્રહ્માદિ લોકમાં મૂક્યું એટલે જન્મ મરણના રાપથર ટીંગાઈ રહ્યું આપણી જોડે. એટલે આ બધી વસ્તુઓ બહુ વિચારવાની છે બાપાની વાતોમાંથી. બાપાએ ઘણું ઘણું આપણને કહ્યું છે. સમયનો અભાવ છે મારે માટે એટલે હું તો અહીંયા જ અટકી જાઉં છું. તો સૌને મારા ઘણા ઘણા હેતપૂર્વક જય સ્વામિનારાયણ. મારે બહાર જવાનું છે એટલે માટે, હા, મંદિરે જવાનું છે એકચ્યુઅલી તો. ઓકે, ઘણા ઘણા હેતપૂર્વક જય સ્વામિનારાયણ. ઓકે વિવેક. Gana Gana Hitpurvak Jai Swaminarayan. And what a very critical point, Thakur Uncle, you brought up is the value that we give to serving. We can talk the talk, but walking the talk means really taking on and taking action, right? And so Anuvrutti is the example that Thakur Uncle spoke about, which is the knowing what Bapashri, what Maharaj wants, right? And Maharaj gave us Bapashri, Anadi Mahamukta, in the form of Jatashankar Bapa, Ji Bapa Swami Haricharan Das Ji, as path and as the focal points for access to Maharaj. And Bapashri says that those who know without me telling what I like, what I want, and he's been very clear.
So taking those actions to be in service to the highest level, Bapashri said, Je Maharaj hai, who's our mind? I will finish off anything that's remaining to be able for that soul to get to Akshardham. So how we know Maharaj, right, is what is very limited to our experience, our knowledge, our whatnot. And Bapashri knows Maharaj completely. So by this association, right, there's many examples where during Maharaj's time, Thakur Uncle spoke about where there is a lot of different devotees in different levels of heaven, right? In different heavens as well. And so Maharaj explained that basically, however they know me, if they know me as one level or one type of avatar, then I will leave those souls there, right? Well, Bapashri knows Maharaj completely and has the opportunity, and not only the opportunity, the availability to go directly into Maharaj and experience inside Maharaj. And that's who we have. So let's continue to keep that affection and action. So with that, I'm gonna pass the mic back to in India, in Mumbai, our Ghanshyam Pawar. Jai Swaminarayan Vala Bapashri Jai. સહજાનંદ સ્વામી મહારાજની જય. અનાદિ મહામુક્તરાજ પૂજ્યપાદ ભાલા બાપાશ્રી જટાશંકર બાપાશ્રીની જય. અનાદિ મહામુક્તરાજ વાલા અબજી બાપાશ્રીની જય. અનાદિ મહામુક્તરાજ વાલા સ્વામી હરિચરણદાસજીની જય. સર્વે અક્ષરધામ અનાદિ મહામુક્ત મંડળ की જય. આજના કોન્ફરન્સ કોલ લાભ પાંચમનો જેને આપણે સુદ પંચમીનો બાપાશ્રીની પ્રાગટ્ય તિથિના આજની આ સત્સંગ સભાની અંદર સૌ વાલા રુચિ વાળા ભક્તોને જય હિતપૂર્વક દંડવત પ્રણામ સહિત જય સ્વામિનારાયણ વાલા બાપાશ્રીની જય થાઓ. બહુ અદભુત અને સુંદર શરૂઆત પરમ ભગવદીય તેજેન્દ્રભાઈ, પરમ ભગવદીય ઠાકોરભાઈ ની સાથે આપણે આજ આપણને ભગવાન શ્રીહરિએ આપેલ પોતાનું જે સંકલ્પ સ્વરૂપ એનો અપાર મહિમા એ આપણી બુદ્ધિને અનુસાર અને આપણી શક્તિને અનુસાર અને એ પણ આપણને ભગવાન શ્રીહરિએ આપી હોય અને આવા અનાદિ મહાભક્તોનો સંપૂર્ણ આપણી ઉપર રાજીપ હોય ત્યારે કિંચિત માત્ર જરાક જેટલું કદાચ આપણે કહેવાને શક્તિમાન હોઈએ એવા અપાર મહિમા જેની અંદર રહેલો છે એવી આ ભગવાન શ્રીહરિની અદિવ્ય મૂર્તિઓ જેને ભગવાન શ્રીહરિએ સ્વયં આપણે સર્વને આપી છે. એમાં મહારાજ સ્વયં પોતે જ્યારે આ લોકની વિશે મનુષ્ય ભાવની અંદર મનુષ્ય દેહમાં જ્યારે હોય છે અને પધાર્યા છે ત્યારે પણ આ વાતનો ઉલ્લેખ તે વખતે કહેતા 250 લગભગ 250 વર્ષ પૂર્વે ભગવાન શ્રીહરિએ પોતાના જ આવા હરિચરિત્રામૃત નામના ગ્રંથોની અંદર પણ આ વાતો પોતે દર્શાવેલી છે, લખેલી છે આ વાતો. અને ત્યારબાદ મહારાજ અંતર ધ્યાન થાય અને ભગવાન શ્રીહરિ અંતર ધ્યાન થાય સંવત 1886 ની 1886 ની અંદર જેઠ સુધી 10મી દિવસે અને અહીંયા આગળ અનાદિ મહામુક્તોનું પ્રાગટ્યની શરૂઆત સંવત 1901 1901 એમાં અબજી બાપાશ્રીનું પ્રાગટ્ય થાય. એટલે લગભગ 15 જ વર્ષના ટૂંકા સમયની અંદર આ લોકની વિશે આવા અનાદિ મહામુક્તોનું પ્રાગટ્ય થાય છે. અને એવા અનાદિ મહામુક્તોનો મહિમા ભગવાન શ્રીહરિ પોતાની સાથે જ્યારે એ મહામુક્તોને લઈને પધાર્યા છે અને ત્યારબાદ પણ પોતાના જ આવા અનાદિ મહામુક્તોને સંવત 1953-54 1953 અને 1954ની સાલમાં હળવદની અંદર 55 દિવસ એટલે કે 55 ડેઝ અને ધોળકામાં 50 ડેઝ એમ 105 105
105 ડેઝ સુધી સમાધિઓ કરાવી અને આવા સત્પુરુષોને આપણને ઓળખાવ્યા છે. એટલે એ વસ્તુ નક્કી છે. જેની ઓળખાણ આપવાને માટે ભગવાન સ્વામિનારાયણને સ્વયં અહીંયા આગળ સમાધિઓ દ્વારા અહીંયા આગળ આવવું પડે અને આવી અને સ્વયં એ વાતને કહેવી પડે. એ જ તમને ને મને એમ બતાવે છે કે આ સત્પુરુષોનો કેટલો બધો અને કેટલો મોટો અપાર મહિમા છે કે જેને કહેવાને માટે ઓળખાવવાને માટે મહારાજને સ્વયં પધારવું પડે છે. અને એવા મહામુક્ત જે છે એનો મહિમા ભગવાન શ્રીહરિએ જો હરિચરિત્રામૃત સાગર એનું પૂર નંબર 2 એટલે કે બીજા નંબરના પૂરમાં અને એનો તરંગ જે છે એ તરંગ છે 10 એની અંદર ભગવાન શ્રીહરિ એ એક નગરની અંદર પધાર્યા છે જેનું નામ છે બરેલી શહેર. બરેલી શહેર બિગ સિટી, ત્યાં આગળ ભગવાન શ્રીહરિ પધાર્યા છે. અને તે વખતે ત્યાંનો રાજા અને તે વખતે બીજા કોઈ મુમુક્ષ આત્માઓ જે છે એ ભગવાન શ્રીહરિની પાસે આવે છે અને મહારાજ ત્યાં આગળ સભા કરી અને ભગવાન શ્રીહરિ એનો ઉપદેશ આપતા જે વાત કરે છે. જ્યારે જ્યારે મહારાજ પોતાના ઘરનો એટલે કે છપૈયાનો ત્યાગ કરી અને વન વિચરણ કરવાની શરૂઆત કરી છે, ત્યારથી આરંભી અને એ 7 વર્ષનો જે વનવાસ અને ત્યારબાદ સમગ્ર મહારાજ અંતર ધ્યાન ત્યાં થાય ત્યાં સુધી જ્યારે જ્યારે ભગવાન શ્રીહરિએ સભાઓ કરી છે, સત્સંગ સભાની શરૂઆતો કરી છે, એ દરમિયાન પોતાના આવા વાલા મહામુક્તોનો મહિમા કયો જ છે. વચનામૃતની અંદર તો જેમ તેજેન્દ્રભાઈએ કહ્યું એમ વચનામૃતના પાને પાને સંત શબ્દ લખાયો છે અને જેનો અર્થ પણ એ છે કે ભગવું વસ્ત્ર ધારણ કર્યું છે. એ સંત એવો અર્થ થતો નથી. સંતનો અર્થ થાય છે અનાદિ મહામુક્ત. માટે એનો અપાર મહિમા ભગવાન શ્રીહરિ એમ કહે છે કે જો આ જગતની અંદર બધી જાતના સુખ એક જ માણસને મળે તો પણ જીવને શાંતિ થાય તેમ નથી. તીર્થ વ્રત કરે, વેદ પુરાણ ભણે, પરંતુ જ્યાં સુધી સત્પુરુષના સંગ કરીને અજ્ઞાન ટાળી જન્મ અને મૃત્યુથી છૂટે નહીં ત્યાં સુધી શાંતિ મળે નહીં. આ મહારાજ સ્વયં પોતે સ્વમુખે કહે છે અને હજુ તો પોતે નીલકંઠ વર્ણી સ્વરૂપમાં છે. હજુ તો વન વિચરણ કરતા કરતા વિચરી રહ્યા છે અને તે વખતે જેટલા જેટલા નગરોની અંદર શહેરોની અંદર થઈને મહારાજ જ્યારે પસાર થાય છે એ દરમિયાન જેટલા જેટલા ભક્તોના સમૂહ એની પાસે બેસે છે એ તમામને તે જ વખતે ભગવાન શ્રીહરિ કહે છે કે તમે ગમે એટલા વેદ ભણો, પુરાણો ભણો, ગમે એવા તીર્થ કરો, વ્રત કરો, પરંતુ તેમ છતાંય આ અનેક જાતના સુખ તમને મળે તો પણ તમને શાંતિ થતી નથી. પરંતુ એવા સત્પુરુષ જ્યારે તમને મળે છે ત્યારે એનો સંગ કરવાથી અજ્ઞાન ટળે છે અને અજ્ઞાન જ્યારે ટળે છે ત્યારે જન્મ અને મૃત્યુથી એ છૂટે છે અને જ્યારે જન્મ અને મૃત્યુથી છૂટે ત્યારે જ એને શાંતિ મળે છે. ભગવાન શરૂઆત કરે છે કે બ્રહ્માંડ માત્રનું સુખ કોઈ એક વ્યક્તિની પાસે હોય તો પણ એને ક્યારે શાંતિ મળતી નથી. શાંતિ તો ત્યારે જ મળે છે કે જ્યારે ભગવાનના આવા અનાદિ મહામુક્તોના સમાગમ દ્વારા જ્યારે એને આવું જ્ઞાન પ્રાપ્ત થાય છે અને તે વખતે એને આ અપાર સુખ અને એની શાંતિ મળે છે. ત્યારે લોકો કહેવા લાગ્યા કે તમે તો સાક્ષાત ઈશ્વર છો, તમે કહો તેમ કરીએ. સુખ દુઃખ જીવને પડે છે એટલું જ અમને જ્ઞાન છે. બધા ભક્તો તે વખતે એમ કહે છે કે મહારાજ હે વર્ણી, આપ તો ભગવાન જેવા છો, માટે આપ જેમ કહો તેમ અમે કરીએ, કારણ કે અમને તો એટલી જ ખબર છે કે આ જીવ સુખ અને દુઃખને ભોગવે છે, એ સિવાય બીજી કાંઈ ખબર છે નહીં. ત્યારે વર્ણિક એટલે કે શ્રીજી મહારાજે કહે
કે સુખ દુઃખ મેળવવા આપણા હાથમાં જ છે. સુખને પ્રાપ્ત કરવું, દુઃખને પ્રાપ્ત કરવું એ આપણા હાથમાં છે, એ કોઈ બીજાના હાથમાં છે જ નહીં. પરંતુ ધર્મની અંદર ચાલતા સત્પુરુષો પાસેથી જ્ઞાન મેળવે અને કુસંગનો એ ત્યાગ કરે તો એ જીવ અશુદ્ધ મટીને શુદ્ધ થાય. ધર્મની અંદર ચાલતા, ધર્મ એ શું છે તો કે ભગવાન શ્રીહરિના વચનો છે. બાપાશ્રીએ પોતાની વાતોની અંદર લખ્યું છે કે મહારાજ અને મહામુક્તની મરજી એક છે, એમની મરજી ક્યારેય જુદી હોતી જ નથી. અને એટલા માટે ભગવાન શ્રીહરિ કહે કે ધર્મની અંદર ચાલતા સત્પુરુષો કહેતા અમારી જ જે મરજી છે એ પ્રમાણે જેની મરજી છે એવા જ સત્પુરુષો છે, એની પાસેથી જ્ઞાન પ્રાપ્ત કરે અને કુસંગનો એ ત્યાગ કરે ત્યારે જીવ જે અશુદ્ધ છે એ અશુદ્ધ મટી અને શુદ્ધ થાય છે. અને જ્યારે શુદ્ધ થાય છે ત્યારે એનું ભગવાનનું સ્વરૂપ ઓળખાય છે. આપણે મહારાજનું સ્વરૂપ ઓળખવું છે. સૌને શ્રીજી મહારાજની મૂર્તિ જોઈએ છે, પરંતુ ભગવાન શ્રીહરિનો એ મત છે કે મારી મૂર્તિ હું સ્વયં મારે હાથે ક્યારેય કોઈને આપતો નથી. એનું એક જ રીત છે, અને એ રીત છે કે મારી મૂર્તિ જે છે, મારી મૂર્તિનો આનંદ, મારી મૂર્તિનું જે સુખ જે છે એ મારા આવા અનાદિ મહામુક્તો દ્વારા જ હું તમને આપું છું. આ એક જ વિકલ્પ, આ એક જ માર્ગ છે. અને એટલા જ માટે મારીને તમારી પાસે આવા અનાદિ મહામુક્તોને રાજી કર્યા સિવાય ભગવાન શ્રીહરિની મૂર્તિ કે મૂર્તિનો આનંદ કે મૂર્તિનું સુખ એ આપણને ક્યારેય મળતું જ નથી. અને એટલા માટે શાસ્ત્રો કહે છે, મહારાજ સ્વયં પોતે કહે છે, અનાદિ મહામુક્તોએ પણ પોતાની વાતોની અંદર મહારાજના સમયમાં પ્રગટ થયેલા, મહારાજે પ્રગટ કરેલા, પોતાની સાથે લાવેલા એવા અનાદિ મહામુક્તોની વાતોની અંદર પણ અને એમનો સમાગમ કરતા કરતા પણ આ જ વાતનો ઉલ્લેખ એમાં લખાયેલો છે. અને એટલા માટે આપણે બધા બહુ ભાગ્યશાળી કે આપણને આવા અનાદિ મહામુક્ત વાલા જટાશંકર બાપાશ્રી નો મેળાપ ભગવાન શ્રીહરિએ પોતાની જ અનહદ કૃપા થકી આપણા જેવા મુમુક્ષુ આત્માઓના અનંત કાળના સુકૃતોને ઉદય કરીને આપણને આ જોગ તમને મને આપ્યો છે. જો ભગવાન શ્રીહરિ જ્યારે ચાલતા ચાલતા વન વિચરણ કરતા કરતા એમનું છેલ્લું ડેસ્ટિનેશન એ લોજ છે, એ લોજની અંદર જ્યારે ભગવાન શ્રીહરિ એટલે નીલકંઠ વર્ણી પધારે છે, અને તે વખતે ભગવાન શ્રીહરિ, મુક્તાનંદ સ્વામી અને બીજા અન્ય સંતો જે રામાનંદ સ્વામીના શિષ્ય છે એની સાથે ભગવાન શ્રીહરિ એ બેઠક કરી છે, એમની સાથે સભા કરી છે. અને તે વખતે ભગવાન શ્રીહરિ શું કહે છે તે પણ અદ્ભુત સમજવા જેવું છે. સંતો બધા પ્રસન્ન થઈ વર્ણિની પાસે બેઠા. શ્રીહરિએ સંતોને શુદ્ધ મનના, જીતેન્દ્રિય, દંભ રહિત, સરળ અને હરિચરિત્રમાં પ્રીતિવાળા સાચા સાધુ જાણીને મનમાં વિચાર કર્યો કે આ દેશમાં થોડા દિવસ રહીએ તો સત્સંગ થાય. ભગવાન શ્રીહરિ, મુક્તાનંદ સ્વામી અને એમનું મંડળ છે એની સાથે બેઠા છે, અને એની સાથે બેસી અને પછી ભગવાન શ્રીહરિ પોતે મનમાં જે વિચાર કરે છે તે અહીંયા આગળ લખ્યો છે એમને કે હરિના ચરિત્રમાં પ્રીતિવાળા છે, શુદ્ધ મન છે, ઇન્દ્રિયોને જીતી લીધી છે, દંભ રહિત છે, સરળ અને શાંત ચિત્ત પ્રકૃતિ છે. એ વર્ણિની પાસે જ્યારે બેઠા છે ત્યારે એવા સાચા પ્રીતિવાળા સાધુ જાણીને મહારાજ મનમાં બહુ પ્રસન્ન થયા છે, અને મનમાં એમ વિચાર કરે છે કે આવા સાધુની પાસે થોડા દિવસ રહીએ તો સત્સંગ થાય. જે ભગવાન પોતે હવે શિષ્ય બને છે, સર્વોપરી ભગવાન હવે મહારાજનો જો જુદા જુદા જેના રોલ કહેવામાં આવે, એક ભગવાનનો રોલ જ્યારે પ્રાગટ્ય થાય ત્યારે એક પુત્ર તરીકેનો ધર્મદેવ અને ભક્તિ માતા પ્રત્યેનો એનો રોલ જુઓ, ત્યારબાદ પોતાના ભાઈ અને ભાભીની સાથેનો એમનો રોલ તે તમે જુઓ, એનું પાત્ર કયા કયા વેશ ભજવે છે તે જોઈએ આપણે. વર્ણિ રૂપ જ્યારે અહીંયા આગળ ચાલતા ચાલતા આવ્યા છે ત્યારે હવે પોતે શિષ્ય બની અને મુક્તાનંદ સ્વામી જેવા મહાન સાધુ પુરુષનો સમાગમ કરીએ, કારણ કે આવા સંત છે એ બહુ જ સરળ ચિત્તવાળા અને જીતેન્દ્રિય છે, અને એટલા માટે એની સાથે થોડા દિવસ રહીએ તો સત્સંગ થાય.
કોને સત્સંગ કરવાનો? મહારાજ તો સર્વોપરી ભગવાન છે, પરંતુ તેમ છતાંય પોતાના આવા અનાદિ મહામુક્ત એવા મુક્તાનંદ સ્વામી જે છે એનો સમાગમ કરવાની વાત તમને મને શીખવે છે. જે સમાગમ ભગવાન શ્રી હરિ સ્વયં પોતે કરતા હોય તે વાત તમને મને શીખવવાને માટે કરી છે. માટે ભગવાન શ્રી હરિ કહે છે કે મનની અંદર એવો સંકલ્પ થાય છે કે આવા સંતની પાસે થોડા દિવસ રહીએ તો સત્સંગ થાય. એમ વિચારીને શ્રીહરિ સંતોને કહેવા લાગ્યા કે અમે અહીં થોડા દિવસ રહી અને સંતની સેવા કરવા ઈચ્છીએ છીએ. મહારાજ શું કહે છે? મુક્તાનંદ સ્વામી અને બધા સંતોને કહે છે કે હે સંતો, મારે તમારી સાથે રહેવું છે થોડા દિવસ અને તમારી સેવા કરવી છે. જેની સેવા ભગવાન શ્રી હરિ સ્વયં કરતા હોય એ સંત કેવા સમર્થ અને કેવા મોટા હોય. માટે કહે છે કે અમારે થોડા દિવસ રહી અને આ સંતની સેવા કરવાની ઈચ્છા છે. પોતાની ઈચ્છાએ કરીને જપ તપ તીર્થ વ્રત કરનારા ઘણા જનો ભવસાગરમાં ગોથા ખાય છે. પોતાની મેળે જેને ભગવાનની આજ્ઞાનું અનુસંધાન નથી એવા જે કોઈ યોગી હોય, સંન્યાસી હોય, સાધુ હોય, ભક્ત હોય, સાધક હોય, એ બધા પોતાના મનના ધાર્યા જપ કરે, તપ કરે, વ્રત કરે, તીર્થ કરે, એ બધા એ ભવસાગરની અંદર ગોથા ખાય છે. કહેતા ભવસાગરમાં વળી પાછા ડૂબી જાય છે. પરંતુ ભવસિંધુ તરવાને માટે નાવરૂપ શ્રી હરિના સંત છે. આ વાત પૂર નંબર 3, ત્રીજા નંબરના પૂરની અંદર અને શ્રી હરિચરિત્રામૃત સાગર અને એનો તરંગ જે છે એ પહેલો છે. તરંગ નંબર 1, પૂર નંબર 2, પૂર નંબર 3 અને હરિચરિત્રામૃત સાગરની અંદર આ વાત લખેલી છે કે ભગવાન શ્રીહરિ આ સંતોને કહે છે અમારે તમારી સેવા કરવી છે, કારણ કે તમે બધા ખૂબ નિર્મળ અને નિર્મળ ચિત્ત વાળા તમે બધા છો, સરળ ચિત્ત વાળા છો, અને એટલા માટે ધર્મપરાયણ તમે જીવન જીવો છો. માટે મારે તમારી સેવા કરવી છે, તમારો સમાગમ કરવો છે, અને એટલા માટે હું અહીંયા આગળ રહેવા ઈચ્છું છું. કે જપ તપ તીર્થ વ્રત કરનારા પોતાના મનથી એ બધા ભવસાગરની અંદર ડૂબી જાય છે, પરંતુ ભવ સિંધુ તરવાને માટે આ મહારાજના અદ્ભુત શબ્દો છે કે ભવ સિંધુ તરવાને માટે નાવરૂપ શ્રી હરિના સંત છે. તેમનો સમાગમ મળ્યો તેથી પૂર્વ જન્મના ભાગ્ય ઉદય થયા હોય તેમ હું માનું છું. મહારાજ પોતે એમ કહે છે કે હું એમ માનું છું કે આ ભવસાગર તરવાને માટે નાવ જો કોઈ હોય તો ભગવાન શ્રી હરિના સાચા સાધુ કહેતા આવા અનાદિ મહામુક્તો છે. અને જેને એમનો સમાગમ મળ્યો છે, આપણને મળ્યો નથી, આપણને ભગવાન સ્વામિનારાયણે આપ્યો છે. આપણે મેળવ્યો નથી, આપણને આપવામાં આવ્યો છે. તો કે એવો સમાગમ જેને મળ્યો એનાથી પૂર્વ જન્મના ભાગ્ય ઉદય થયા એમ ભગવાન શ્રી હરિ કે હું માનું છું કે છે. માટે એવા ભગવાનના આવા અનાદિ મહામુક્તો એ ભગવાન શ્રી હરિએ તમને ને મને આપ્યા છે. અને એટલા માટે જો મહામુક્તરાજ ગોપાળન સ્વામીએ પણ પોતાની વાતોમાં એક વાત લખી છે. સ્વામીએ શ્રીહરિના મહિમાની વાત કરી. અનાદિ મહામુક્તો પણ ભગવાન શ્રીહરિની અપાર મોટપ તમને મને કહે છે, અને મહારાજ પોતાના અનાદિ મહામુક્તની મોટપ આપણને કહે છે. આ બંનેની વચમાં આપણે જો જરાક જેટલું પણ જો આપણે ભૂલ કરીએ તો આપણે આપણા કલ્યાણની અંદર વિઘ્ન ઊભું થઈ જાય. મહારાજ મહામુક્તનો મહિમા અપાર કહે છે, અને મહામુક્તો મહારાજનો મહિમા અપાર કહે છે. હરિચરિતામૃત સાગરની અંદર બીજા ને ત્રીજા પૂરની અંદર તમે જોઈ શકો છો કે નીલકંઠ વર્ણી પોતાના આવા મુક્તાનંદ સ્વામી જેવા મહાન સાધુ પુરુષોનો સમાગમની કેટલી બધી મહિમાની વાત કરે છે. અહીંયા આગળ ગોપાળાનંદ સ્વામી ભગવાન શ્રીહરિની મૂર્તિના મહિમાની વાત કરે છે. એમાં એમ લખે છે કે જેમ સોના મોર હોય અને એની બંને બાજુએ એની બે પડખે બે કાંકરા મૂક્યા હોય, એમાં એક કાંકરો ધોળો હોય અને એક કાળો હોય, તેમાં સોના મોરને મૂકીને એ બે કાંકરાની વિશે મન લોભાય નહીં. ભગવાન સોના મોર એટલે કે સોનાની ગોલ્ડન બાર વચમાં મૂક્યો હોય, એક બાજુ સ્ટોન બ્લેક કલરનો છે, એક બાજુ વ્હાઈટ કલરનો સ્ટોન મૂક્યો છે. તો સ્વામી ગોપાળાનંદજી એમ તમને મને કહે છે કે જ્યારે આપણે એની તરફ દ્રષ્ટિ જાય છે ત્યારે
સોના મોહરને મૂકી અને એ બે અડખે પડખે કાળા અને ધોરા એ જે પથ્થર પડ્યા છે એમાં આપણું મન ક્યારેય લોભાતું નથી. બરાબર એવી જ રીતે ભગવાન શ્રી હરિનો મહિમા પણ કેવી રીતે સમજવો? તો કે સતપુરુષને યોગ્ય કરીને યથાર્થ જો સમજાયો હોય, ભગવાન શ્રીહરિનો મહિમા સતપુરુષને યોગ્ય કરીને, પોતાની બુદ્ધિએ કરીને, પોતાના જ્ઞાને કરીને, સતશાસ્ત્રનો અભ્યાસ કરીને મહિમા સમજાયો હોય તેવા મહિમાની આ વાત નથી. આ મહિમા એવો હોય કે જેમાં સતપુરુષનો સમાગમ કરવામાં આવ્યો હોય અને સતપુરુષના સમાગમે કરીને આપણને યથાર્થ મહિમા જો સમજાયો હોય અને એ સમાગમે કરીને આપણે આત્મરૂપે વર્તતા હોઈએ તો એ માયિક ભાવને વિશે સુખ બુદ્ધિએ કરીને બંધાય નહીં. માયિક સુખ શું છે? તો સોનાનો જે બાર, ગોલ્ડન બાર, એમાં માયિક સુખ રહેલું છે. પરંતુ જો આપણને સતપુરુષના સમાગમે કરી અને આત્મનિષ્ઠા જો દૃઢ કરી દીધેલી હોય તો આપણને એ ભગવાનની જે મૂર્તિ છે એને મૂકીને આપણે ક્યારેય કોઈ દિવસ એમાં લોભાતા જ નથી. માટે એવા ભગવાન એ તમને મને સુખ આપવાને માટે આ લોકની વિશે આપણને આવી સમાધિઓ દ્વારા આ ત્રણ મહામુક્તોની ભેટ તમને મને આપી છે. અને જુઓ, કહેવાને માટે પણ ભગવાન પધાર્યા છે અને જ્યારે પોતે સમાધિઓ કરાવી છે ત્યારે એ સમાધિમાં પણ આ વાત ભગવાન શ્રીહરિએ તમને મને કહી છે. એટલું જ નહીં પણ આપણને આજ્ઞા કરી છે. આપણને શું આજ્ઞા કરી છે? ભગવાન શ્રીહરિ કહે છે કે અમે અમારા આ ત્રણ અનાદિ મહામુક્તો જે અમે તમને ઓળખાવ્યા છીએ, એ ત્રણ અનાદિ મહામુક્તોના રોમ રોમની અંદર અમે અમારી મૂર્તિ ત્યાં આગળ સમાયેલી છે. અનાદિ મુક્તના રોમ રોમની અંદર ભગવાન શ્રીહરિની મૂર્તિ સમાયેલી છે એવું મહારાજ સ્વયં પોતે સમાધિ દ્વારા કહે છે. ભગવાન શ્રીહરિ કહે છે કે એવા મહામુક્તના રોમે રોમે અમે બિરાજમાન છીએ અને તેમ છતાંય અમે તમને દેખાતા નથી. આપણને શું દેખાય છે? આપણને તો જટાશંકર બાપાશ્રીનું જ સ્વરૂપ દેખાય છે, આપણને અબજી બાપાશ્રીનું જ સ્વરૂપ દેખાય છે, આપણને સ્વામી હરિચરણદાસજીનું જ સ્વરૂપ દેખાય છે. એ સિવાય આપણને બીજા કોઈ સ્વરૂપો દેખાતા જ નથી. ભગવાન શ્રીહરિ કહે છે કે એના રોમ રોમમાં અમે બિરાજમાન છીએ અને તેમ છતાંય તમને અમારું દર્શન થતું નથી, પરંતુ તમે ક્યારેય દુઃખી થશો નહીં. ક્યારેય દુઃખી ન થતા. એનું કારણ શું છે? કારણ એટલું જ છે કે એ અમારું જ સ્વરૂપ છે, એ અમે સ્વયં પોતે છીએ. અને એટલા માટે તમને મને એમ કીધું છે કે એના નેણમાં રહીને જોનારા અમે, એના પગમાં રહીને ચાલનારા અમે, અને એમાં રહીને સર્વ ક્રિયાના કરતા અમે સ્વયં પોતે છે. એથી આગળ વધીને કહે છે કે 14 ઇન્દ્રિયોમાં રહી જટાશંકર બાપા, શેપજી બાપા અને સ્વામી હરિચરણદાસજી જેવા અનાદિ મહામુક્તની 14 ઇન્દ્રિયોમાં રહી અને સર્વ ક્રિયાના કરતલ અમે સ્વયં પોતે છીએ. આવું ભગવાન સ્વામિનારાયણ સ્વયં પોતે અનાદિ મુક્તનો મહિમા આપણને કહ્યો છે. અને એટલા માટે એવું જે સ્વરૂપ જે છે કે જેમાં રોમ રોમ, એક મહારાજની મૂર્તિમાં તમને મને કેટલો આનંદ થાય છે. આપણે વડતાલમાં આપણે દર્શન કરવાની માટે ગયા હોઈએ તો એક હરિકૃષ્ણ મહારાજની મૂર્તિ, અને એનો કેટલો આપણને મહિમા ને કેટલો આનંદ ને કેટલું સુખ એમાંથી આવે છે. અમદાવાદ દેશમાં હોઈએ, ભુજમાં ગયા હોઈએ, ગઢપુરમાં ગયા હોઈએ, ધોલેરામાં ગયા હોઈએ, વડતાલની અંદર જ્યાં આપણે જઈએ છીએ, ભગવાનની એક મૂર્તિનો આનંદ દર્શન કરતા આપણને સમાતો નથી. તો જે સ્વરૂપ જેના રોમ રોમની અંદર આવી મૂર્તિઓ સમયને બેઠેલી હોય, તો આવા અનાદિ મહામુક્તના એક શરીર, જેને કહીએ કે માયિક આકાર, જે આપણને મનુષ્યનો શરીર જે તમને મને દેખાય છે, એમાં પણ 3.5 કરોડ ભગવાન સ્વામિનારાયણની દિવ્ય મૂર્તિ એમાં રહેલી છે. આપણને બહાર તો ધાતુ પાષાણની મૂર્તિઓનો આપણને દર્શન અને એનો આનંદ જે તમને મને થાય છે, તો આ તો દિવ્ય મૂર્તિ એના રોમ રોમની અંદર રહી તેજસ્વી તેજોમય મૂર્તિ એના રોમ રોમમાં રહેલી છે. એવી એક જટાશંકર બાપાશ્રીના સ્વરૂપમાં, એક અબજી બાપાના મૂર્તિની અંદર, એક સ્વામી હરિચરણદાસજીની મૂર્તિની અંદર 3.5 કરોડ ભગવાન શ્રીની મૂર્તિઓ સમાયેલી છે. અને આવી જે મૂર્તિ, એના દર્શન તમને મને જ્યારે થતા હોય ત્યારે આપણને એમાં ભગવતપણાનો ભાવ જાગવો જ જોઈએ, અને જે આત્યંતિક કલ્યાણનો શુભ હેતુ છે. અને એટલા જ માટે ભગવાન સ્વામિનારાયણ સ્વયં પોતે પધાર્યા છે કે આ મારા મહાપુરુષો, આ મારા સદપુરુષોનો મહિમા જુઓ કેવો સમર્થ અને કેટલા મોટા મેં તમને આપ્યા છે. અને એટલા માટે એને કહેશે કે એને આમ દેવની માફક સાચવજો, એને ભગવાનની માફક સાચવજો.
એને જમાડશો અમે જમી લઈશું, એને રાજી કરશો તો અમે રાજી થઈ ચૂકશું. આવું એકાત્મ ભાવ જેને વિશે છે. ન તો કોઈક જમે ને કોઈક રાજી થાય એવું તો શું કામ બને? પરંતુ એમ કહે છે કે નહીં, એ જમે છે તો અમે જમીએ છીએ, અને એ નથી જમતા તો અમને અમારી આગળ તમે અન્નકૂટ કરો ને તોય અમે એને ગ્રહણ કરતા નથી. આટલો બધો અપાર મહિમા અને આટલો બધો એકાત્મ ભાવ એની અંદર રહેલો છે. અને એવું જે તદાત્મકપણું જે છે, જે આપણે સૌ કોઈ જાણીએ છીએ, ગરડા પ્રથમના 26મા વચનામૃતમાં, 27મા વચનામૃતમાં અને ગરડા પ્રથમનું જે 54મું વચનામૃત જે છે એની અંદર પણ આ બધી જ વાતો લખવામાં આવી છે કે એવા સાધુ કે જેને ભગવાનની સાથે તદાત્મક ભાવ થઈ ચૂકેલો છે, એવા સંતને, જેને કહે છે કે ઈશ્વરની પેઠે સેવવા યોગ્ય આ ભગવાનના આવા મોટા સાધુ છે. ગરડા અંત્યના 35મા વચનામૃતમાં 35th વચનામૃત ઓફ ગરડા અંત્ય, એમાં પણ 6 લક્ષણો, 6 કેરેક્ટર્સ સાધુના જે લખવામાં આવ્યા છે, એવા લક્ષણ જેમાં છે એ મહારાજ પોતે સ્વયં બોલ્યા, અમારી પેઠે સેવવા, ભગવાનની પેઠે સેવવા યોગ્ય સાધુ, એના આ 6 લક્ષણો છે. અને આ તો એ 6 લક્ષણોથી કેટલાય ઉપર છે. એવા તમારી મારી પાસે હોય ત્યારે આપણે મહારાજે જેમ આજ્ઞા કરી છે એ પ્રમાણે એમની પેઠે સેવવા યોગ્ય આ સ્વરૂપો જ્યારે તમારી મારી પાસે હોય ત્યારે એને એવો ભાવ, ભગવાને તમને ને મને આજ્ઞા કરી છે એ આજ્ઞાનું પાલન કરીને એવા ભાવથી આવા વાલા જટાશંકર બાપાશ્રી ને આપણે ખૂબ પ્રસન્ન કરીએ, એની ખૂબ સેવા કરીએ. અને એની અંદર જેને આપણે કહીએ છીએ કે એની અંદર કોઈ આમ ગુરુ ભાવની, આ કોઈ મને શીખવાડનારા છે એમ નહીં, મને શીખવીને ચાલી જાય છે એમ નહીં. આ તમને મને ગુરુનું રૂપ એટલા માટે છે કારણ કે તમને મને ઉપદેશ આપે છે, મને જ્ઞાન આપે છે, પોતાનું જ નિજ મૂર્તિનો અનુભવ જ્ઞાન તમને મને આપે છે, જે દ્વારા આપણે આ અજ્ઞાન રૂપી જે અંધકાર છે એમાંથી બહાર નીકળીએ છીએ. ગુરુનો અર્થ આપણે બધા જાણીએ છીએ, ગુ એટલે અંધકાર છે, રૂ એટલે પ્રકાશ છે. જે તમને ડાર્કનેસ ની અંદરથી તમને બ્રાઇટનેસ ની અંદર તમને લઈ જાય છે, એનું નામ છે ગુરુ. એ કોઈ, જેને એમ કહે કે એ કોઈ એવી ઉપાધિ નથી કે ભાઈ આ ગુરુ એટલે કે જટાશંકર બાપાશ્રી એ ગુરુ છે, એ ગુરુ છે એવો અર્થ નથી, પરંતુ એ તત્વ એવું છે કે અંધકારમાંથી તમને પ્રકાશમાં લઈ જાય છે. અને એટલા માટે એને ગુરુ શબ્દથી કહેવામાં આવ્યા છે. પરંતુ મોટા મોટા નંદ સંતોએ લખ્યું છે કે એવા જે ભગવાનના અનાદિ મુક્તો છે એ ગુરુના રૂપની અંદર ભગવાન શ્રી હરિ સ્વયં પોતે હોય, માટે એને વિશે એવો ભાવ રાખવો. અને ગરડા મધ્યના 54મા વચનામૃતની અંદર પણ જેને કીધું છે કે આપોપુપણું કરવું, આત્મબુદ્ધિ કરવી, પોતાપણાની બુદ્ધિ કરવી, પૂજ્યપણાની બુદ્ધિ કરવી અને તીર્થપણાની બુદ્ધિ કરવી. કોને વિશે? આવા અનાદિમુક્ત જટાશંકર બાપાશ્રીના પવિત્ર ચરણારવિંદને વિશે. આપણને જ્યારે આત્મબુદ્ધિ થાય, આપણને જ્યારે પોતાપણાની બુદ્ધિ થાય, આપણને જ્યારે પૂજ્ય બુદ્ધિ થાય અને આપણને જ્યારે તીર્થ બુદ્ધિ થાય, ત્યારે ભગવાન શ્રી હરિ કહે છે એવી રીતે અમારા ઓળખાવેલ અને અમારા મોકલેલ આવા જે સત્પુરુષ છે એની જે આવી રીતે અમારી પેઠ જે સેવા કરે છે, એ જ ખરેખર ભગવાનનો મારો ભક્ત છે. અને એ સિવાય બીજા કોણ છે? તો મહારાજે વચનામૃતમાં શ્લોકમાં જ યશ્યાત્મ બુદ્ધિ એના શ્લોકનો છેલ્લો શબ્દ છે સ એવ ગોખર. જે એવી રીતે અમારા આ મોકલેલા અને અમારા પ્રગટ કરેલા જે સ્વરૂપો છે એને જે નથી સેવતો, એ જ ગોખર. ગો એટલે બળદ અને ખર એટલે ગધેડો. એમ કહેતા ભગવાન શ્રી હરિ વચનામૃતમાં કહે છે અમારું આપેલું સ્વરૂપ અમારી જેમ જો કોઈ ન સેવે તો એ જ મંદ બુદ્ધિનો અને એ જ બુદ્ધિહીન અને એ જ ક્યારેય કલ્યાણને ક્યારેય પ્રાપ્ત કરતો નથી. માટે આપણે સૌ આજ આ પવિત્ર એવી આ લાભ પંચમીનો દિવસ છે અને જેની અંદર ભગવાન શ્રી હરિ આપણને આવા અનાદિ મહામુક્તના જ આપણા મુક્તિના દાતા એ તમને મને આપ્યા છે. માટે બહુ મોટો લાભ આજ આપણને મળ્યો છે. માટે આ સંવત 2080 સંવત 2080 નું આ વર્ષ જે છે એની આ પહેલી આપણી સુદ પાંચમની કોન્ફરન્સ કથા છે. તો એ કથાની અંદર આપણે સૌ આજ અતિશય એવા મોટા સત્પુરુષોનો યત કિંચિત જે આપણને એને બુદ્ધિ આપી, જ્ઞાન આપ્યું, ત્યાંના મહિમાની વાતો કરી છે. માટે આપણે સૌ એથી વિશેષ મહિમા સમજવાની, રાત દિવસ મહેનત કરવી. છેલ્લો જન્મ કરવો હોય તો આ છેલ્લી તક છે. બસ ફરીને આવી તક તમને નહીં મળે અને મને આ તક નહીં મળવાની.
અને એટલા માટે એવા શબ્દોની હાર કરીને એવા મોટા પુરુષને રાજી કરી લેવા. એ જ અંતે થોડીક જાહેરાત મારે કરવી છે. એમાં આપણી હળવદ ધામ એપ જે છે એ એપની અંદર હવે લાઈવ દર્શન એ પણ શરૂ થઈ ચૂક્યા છે. થોડીક પાવરનો પ્રોબ્લેમ હતો, ઇસ્યુ હતો, એ પણ દૂર થયો અને હવે દર્શન પણ શરૂ થઈ ચૂક્યા છે. અને આપણે યુટ્યુબની અંદર જે અત્યારે તમે જોઈ રહ્યા છો તેની અંદર આપણે દર ફ્રાઈડે અને સન્ડેની આપણી કથાઓ, એ બાપાશ્રીની આ વાતો જે છે અદ્ભુત જ્ઞાન સભર વાતો છે એની ઉપર ભગવદ વાર્તા આપણે કરીએ છીએ. યુટ્યુબની અંદર એ આવે છે. તો બધા રુચિવાળાઓને પ્રાર્થના છે કે એનું તમે સબસ્ક્રાઇબ કરજો, પેલા બેલ આઇકન દબાવજો, અને જેથી કરીને તમને બધાને એનો લાભ મળે અને આપણને પણ એનો લાભ મળે. અને બીજું કે એની અંદર આપણે થોડુંક નવો ફેરફાર અને નવું વર્ઝન લાવીએ છીએ કે એક ઇંગ્લિશની અંદર પણ એની અંદર નાની નાની વાતોને ઇંગ્લિશની અંદર આપણે રજૂ કર્યું છે. અને એ ઇંગ્લિશ વર્ઝન કરવાનું ભગીરથ કાર્ય એ વિવેકને માથે સોંપેલું છે અને એને જ કરવાનું છે. આપણે બધા મહારાજ બાપાશ્રીને પ્રાર્થના કરીએ કે તમે વિવેકને એટલી બધી એને સહાય કરજો, એટલી બધી એને તમે મદદ કરજો કે જેથી કરીને એ આને માટેનો સમય લઈને પણ આ ભગીરથ કાર્યને પૂર્ણ કરી આવનાર પેઢીઓને આ બહુ જ મોટો રાજીપો છે. માટે આપણે સૌ આવા મહામુક્તને ખૂબ રાજી કરીએ. જેની પાસે જે કોઈ શક્તિ હોય એનાથી રાજી કરવાની મહેનત કરી લેવી બસ. અને એમાં જ આપણા સર્વનું શ્રેય છે. આ નૂતન વર્ષની આ પહેલી પાંચમના કોન્ફરન્સ કોલની અંદર બાપાના ચરણોમાં પ્રાર્થના છે આપણા સૌની ઉપર બહુ જ રાજી રહે એવી સર્વને બાપાના ચરણોમાં પ્રાર્થના સહિત સર્વ રુચિ મંડળના નાના મોટા ભગવદ ભક્તોને દંડવત પ્રણામ સહિત જાજા હેતથી નૂતન વર્ષના જય સ્વામિનારાયણ. અને આ નવું વર્ષ બાપાશ્રી સર્વની રીતે ખૂબ સુખદાયી, મંગલદાયી અને પ્રગતિશીલ દરેકને માટે રહે. વિદ્યાર્થીઓને માટે પણ રહે, જે ધંધારતી છે એને માટે પણ રહે, અને જે આધ્યાત્મિક માર્ગની અંદર જે ચાલી રહ્યા છે બધાને માટે ખૂબ પ્રગતિશીલ બને એવી બાપાના ચરણોમાં પ્રાર્થના છે. Sajan Swami Maharaj, Vala Bapashri Jai, and such awesome start to this new year. And I'm going to pin my video. Okay, so Gansha Mama, thank you so much. What an amazing start, and reminding us that Maharaj took his final moments in 1886. This is Samvat year, the Hindu calendar. 1886, Maharaj was leaving his physical frame, and just 15 years later, in 1901, Samvat, Anadi Mahamukta Raj Abji Bapashri was born. So we have been getting from Maharaj's time. Of course, there were many years that Gopalan Swami was on earth. And in 1901, Anadi Mahamukta Abji Bapa was born. And so after 52 years in the Samvat calendar, 1953, 1954, Maharaj did a Samadhi Prakran, where he declared in Harwad and Dholka over a span of 105 days through over 750 divine experiences or parchas, okay? And that's where we got Maharaj's ultimate blessing for all of us to have Anadi Mahamukto association. And through Sri Hari Leela Charitramrut Sagar is a huge and amazing scripture in Pur or chapter 2, section 10, talks about Nilkan Varni, okay? And the importance that Bhagwan himself during that time gave to the association. Because if you know, it took 7 years, 11 months, and some days for Nilkan Varni to go from Chapaya all around India by foot, which is traveling almost 19,300 kilometers, which is about 12,000 miles by foot, to get to Lodh in Gujarat, where he showed the value of satsang. Okay,
So we are so beyond fortunate that what Maharaj has said in his lifetime through his scriptures from Vachanamrit and beyond, no matter what spiritual activity is done, no matter what accomplishment is gained by that activity, whether it's Mara or Dandvat or Seva or Dhyan, whatever it is, the soul's ultimate peace is attained through the wisdom gained in the association of an Anadi Mahamukta. So we have happiness and joy in one hand, or sadness and pain in our other hand, but it's in our control to obtain or experience by becoming devotees that pursue the ultimate wisdom of an Anadi Mahamukta and leave all other unnecessary association. So we're beyond fortunate to have had Maharaj take different roles and set up this sampradaya and give us our ultimate access to him in the Anadi Mahamukta that he sent us. And so even Gopalan Swami gives an example in his Vato that with a gold bar placed on a table and two sides have a beautiful white and a beautiful white stone on each side, we're always going to focus on the gold bar due to knowing the monetary value, right? But we've been given Maharaj's commands in the Samadhi Prakaran that through every pore in these three Anadi Mahamukta, Abji Bapa, Swami Haricharandas Ji, and Anadi Mahamukta Raj, Guru Raj, Jata Shankar Bapa, okay, that in every one of their pores, Maharaj is present. So we'll never fail, Maharaj told in those Samadhi Prakaran, in completely submitting to them, we won't fail because he wants us to value them and he has given us the importance of who they are. So in Gadada Antya, which is the last section of the Vachanamrit during the Gadada section, number 35, there's 6 characteristics of a true saint and someone you can create as a guru. And what that means is we have been given someone, and Anadi Mahamuktos by Bhagwan, that can take us from the darkness into the light. And so in this new year, 2080, we have some exciting, obviously today to celebrate, and more so, want to give a lot of blessings to this association that we can continue to expand it and grow it. And number one, thankful to the team that's developed our Halwa Dham app that has darshan, present live darshan of a Bapa no Auto, or where Bapa took his last rituals for his body to be cremated. In that location, we have a shrine where Bapa's presence and blessings, we get to have that darshan no matter where we are in the world. And I'm beyond grateful to have this team putting together so much audio visual with that. And I took the message and am honored and privileged, and thank you to Ghanshyam Mama and the team to let me do the English conversion. So that will be happening, especially with those blessings. So today, let's celebrate and continue to keep the association for Maharaj and his Anadi Mahamukta that he sent us. Gana Gana Hit Purvak Dandvat Sahit Jai Swaminarayan. Vala Bapashri Ni Jai.